હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવીશું માત્ર 10 જ મિનિટમાં તૈયાર થઈ જતી બટેટાની વેફર। તો આ વેફરને નથી બાફવી કે નથી સૂકવવી, માત્ર 10 જ મિનિટમાં તૈયાર થશે અને એ પણ વોશિંગ મશીનમાં। ફ્રેન્ડ્સ, સાંભળીને આશ્ચર્ય થયું ને? હા, આ વેફર આપણે વોશિંગ મશીનમાં જ તૈયાર કરેલી છે અને તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી કરારી આ વેફર તૈયાર થાય છે। તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ માત્ર 10 જ મિનિટમાં તૈયાર થતી બટેટાની વેફર। તો વેફર બનાવવા માટે અહીંયા મેં 500 ગ્રામ બટેટા લીધા છે। બટેટાની પસંદગી કરવામાં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે એકદમ ફ્રેશ અને તાજા બટેટા હોવા જોઈએ। વાસી અને પોચા પડેલા બટેટા હશે ને તો તમારી વેફર બિલકુલ સારી નહીં બને। પહેલાં તો આપણે બટેટાની છાલ ઉતારી લેશું અને વેફર બનાવવા માટે આ રીતે મોટા બટેટાની પસંદગી કરવાની, એટલે એકદમ સરસ મોટી વેફર તૈયાર થાય। તો અહીંયા બધા બટેટાની છાલ ઉતારી લીધી છે। આપણે વેફર બનાવવાની છે। તો વેફર બનાવવા માટે મારી પાસે આ રીતે મશીન છે, જેમાં 2 ઓપ્શન આપેલા છે। જો તમારે ચેક્સવાળી વેફર કરવાની હોય ને તો આ જાળીનો ઉપયોગ કરવાનો, અને સાદી વેફર કરવાની હોય તો આ જાળીનો ઉપયોગ કરવાનો। આ મશીન મેં મેળામાંથી લીધેલું છે। તો અત્યારે આપણે સાદી વેફર બનાવવાની છે, તો આપણે આ જાળીનો ઉપયોગ કરી અને વેફર બનાવશું। વેફર બનાવવા માટે આ રીતે બટેટું ઊભું રાખવાનું અને વેફર પાડી લેવાની। તો અહીંયા તમે જુઓ કે એકદમ પાતળી કાગળ જેવી આ વેફર તૈયાર થાય છે। મારી આંગળી તમને પારદર્શક સામે દેખાતી હશે। અહીંયા મેં એક બટેટાની વેફર કરી લીધી છે। વેફર કરી અને ડાયરેક્ટ આપણે પાણીમાં ઉમેરતા જશું, નહીંતર બટેટાની વેફર કાળી પડતી જશે। અને પાણી સાથે આપણે થોડો લીંબુનો રસ ઉમેરી દઈશું। થોડો લીંબુનો રસ ઉમેરવાથી બટેટામાં રહેલો સ્ટાર્ચ બધો તળિયે બેસી જશે અને વેફર એકદમ સફેદ દૂધ જેવી તૈયાર થશે। તો આ રીતે આપણે બધી વેફર તૈયાર કરતા જશું અને પાણીમાં ઉમેરતા જશું। તો બધી જ વેફર પાડી લીધી છે અને તમે જોઈ શકો છો એક સરખી વેફર આપણી તૈયાર થઈ છે। અને તમે જોઈ શકો છો વેફરમાં રહેલું પાણી છે ને એ ડોળું થઈ ગયું છે। બટાકાના સ્ટાર્ચને હિસાબે જ આ પાણી ડોળું થાય છે। તો આપણે આ પાણી 2 વખત કાઢી અને બટેટાની ચિપ્સને સારી રીતે ધોઈ લેવાની છે। તો અહીંયા મેં બીજા બાઉલમાં પાણી લીધેલું છે। બટેકાની વેફર કરો ને ત્યારે આ પ્રોસેસ ખાસ કરવાની, તો જ તમારી વેફર સફેદ દૂધ જેવી તૈયાર થશે। હવે અહીંયા બીજી વખત પણ આપણે બટેટાની ચિપ્સને આ રીતે ધોઈ લેશું। તમે જોઈ શકો છો કે બીજું પાણી પણ ડોળું થઈ ગયું છે। અહીંયા 2 વખત ચિપ્સને ધોયા પછી તમે જોઈ શકો છો કે બટેટાની વેફરનું પાણી એકદમ ચોખ્ખું થઈ ગયું છે। બસ હવે આપણે પાણી બદલવાની જરૂર નથી। તો આજે આપણે વેફર એકદમ અલગ રીતે બનાવવાની છે। તો એના માટે આ વેફર સાઈડ પર રાખી દઈશું અને એક થાળી ઉપર કોટનનું કપડું રાખશું। અહીંયા તમે કોઈ કોટનનો દુપટ્ટો પણ ઉપયોગમાં લઈ શકો છો, પણ એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે જે કપડાનો તમે ઉપયોગ કરતા હોય એનો કલર બિલકુલ ના ઉતરવો જોઈએ। કલર ઉતરતો હશે ને તો તમારી વેફર ખરાબ થઈ જશે। તો પાણીમાંથી નિતારી અને વેફર છે એ આપણે કપડા પર લઈ લઈશું। ફ્રેન્ડ્સ, વેફર બનાવવામાં ઘણી બધી માથાકૂટ હોય છે। વેફર પાડો, બાફો, સૂકવો અને ત્યારે તમે વેફર ઉપયોગમાં લઈ શકો, પણ આજે એકદમ ઇન્સ્ટન્ટ વેફર તૈયાર કરવાની છે। કોઈ વધારાની ઝંઝટ કરવાની નથી। આ વેફર માત્ર 10 જ મિનિટમાં બનાવી અને સર્વ કરી શકો છો। બસ હવે આ ચારે છેડા ભેગા કરી અને ગાંઠ બાંધી લેશું। ઘણા આને કાતરી કહે છે, વેફર કહે છે, બટેટાની ચિપ્સ કહે છે। તમે શું કહો છો એ પણ મને કમેન્ટમાં જણાવજો। તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં એક સરસ પોટલી બાંધી લીધી છે। હવે આગળની પ્રોસેસ જોઈ લઈએ। હવે જે આપણે વેફરની પોટલી બાંધીને રાખેલી છે ને એ વોશિંગ મશીનમાં મૂકી દઈશું। ઢાંકણ બંધ કરી દઈશું।
મશીન ચાલુ કરશું અને જે સ્પિનનું બટન છે ને એ પ્રેસ કરશું. સ્પિન ઉપર જે આપણે મશીન ચાલુ થશે ને એટલે વેફરમાં રહેલું બધું જ પાણી શોષાઈ જશે અને આપણી વેફર એકદમ ડ્રાય થઈ જશે. અહીંયા તમે જુઓ કે માત્ર 6 મિનિટમાં જ આપણી વેફરમાં રહેલું બધું પાણી શોષાઈ જશે. મશીન ચાલુ થઈ ગયું છે. હવે 6 મિનિટ પછી આગળની પ્રોસેસ જોશું. અહીંયા મશીન ફર્યાને 6 મિનિટ થઈ ગઈ છે. આપણે પાવર બંધ કરી દઈશું અને વેફર જોઈ લઈએ. અહીં આપણી વેફર એકદમ ડ્રાય થઈ ગઈ છે. પોટલી ખોલી અને જોઈ લઈએ. તો અહીંયા તમે જુઓ કે આપણી વેફર એકદમ ડ્રાય થઈ ગઈ છે. હાથમાં લેતા મારો હાથ બિલકુલ પાણીવાળો નથી થતો, તમે જોઈ શકો છો. હવે આ વેફરને આપણે તળવાની છે, પણ વેફર તળતા પહેલાં એક પ્રોસેસ કરવાની છે, એ કરી લઈએ. વેફર આપણે એક પ્લેટમાં લઈ લેશું. વેફરની પ્લેટ સાઈડ પર રાખી દઈશું. અહીંયા મેં એક વાટકી લીધેલી છે. 1 ચમચી મીઠું ઉમેરશું અને મીઠાની સાથે થોડું પાણી ઉમેરશું. પાણી ઉમેરી અને મીઠું સારી રીતે ઓગાળી લેશું. અહીંયા મીઠાનું પાણી તૈયાર થઈ ગયું છે. આનો આપણે આગળ ઉપયોગ કરશું. અને હવે જઈએ ગેસ તરફ. વેફર તળવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ એકદમ સારી રીતે ગરમ થાય એટલે જે આપણે ડ્રાય કરેલી વેફર છે ને એ તેલમાં ઉમેરી દઈશું. અને એની સાથે જ આપણે જે મીઠાનું પાણી કરીને રાખેલું છે ને એમાંથી 1 ચમચી મીઠાનું પાણી આપણે કડાઈમાં ઉમેરશું. આ કરવાથી તમારી વેફર સરસ ખારી થશે. જો તમારે મોરી વેફર પસંદ હોય ને તો તમારે આ પ્રોસેસ કરવાની જરૂર નથી. તેલમાં તમે મીઠાનું પાણી ઉમેરશો ને એટલે વેફરમાં એકદમ સરસ ખારાશ આવી જશે. અને વેફર તળવા ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ફાસ્ટ જ રાખવાની છે, ધીમી નથી કરવાની. જો તમે ધીમા ગેસે વેફર તળશો ને તો તમારી વેફર સોફ્ટ થશે. એકદમ ક્રિસ્પી કરારી વેફર જોતી હોય ને તો ફાસ્ટ ફ્લેમે જ આપણે વેફર તળવાની છે. વેફરને આ રીતે પલટાવતું રહેવાનું જેથી બધી બાજુ વેફર એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થાય. હવે થોડી વાર પછી અહીંયા જોઈએ તો બધી જ વેફર સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. એક્સ્ટ્રા તેલ નિતારી અને વેફર એક પ્લેટમાં લઈ લેશું. તો આ રીતે બાકીની બધી વેફર પણ તળી લેશું. તો આપણી બધી જ વેફર તળાઈ ગઈ છે અને તમે અવાજ સાંભળી શકો છો કે કેટલી ક્રિસ્પી વેફર થઈ છે. હવે તૈયાર થયેલી ગરમ ગરમ વેફર ઉપર થોડું લાલ મરચું પાવડર આપણે છાંટી દઈશું. તમે જો વ્રતમાં લાલ મરચું પાવડર ખાતા હોય ને તો જ ઉમેરજો. થોડું લાલ મરચું પાવડર ઉમેરવાથી વેફરનો સ્વાદ એકદમ સરસ આવી જશે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણી વેફર એકદમ મસ્ત ક્રિસ્પી કરારી તૈયાર થઈ છે. અવાજ પણ તમે સાંભળી શકો છો. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે માત્ર 10 જ મિનિટમાં તૈયાર થઈ જતી બટેકાની વેફરની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.